10ના વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું સ્વાગત છે। આજે આપણે એક ટોપિક આપણે 10 ની અંદર આવે છે, આપણે શીખ્યા છે ધોરણ 9 ની અંદર લેંગ્વેજ ફંક્શન વિશે વાત કરવાની, એની ચર્ચા કરવાની। તો લેંગ્વેજ ફંક્શન શું છે? કોઈ પણ ભાષા શીખતા હોય ત્યારે એ ભાષામાં વાતચીત દ્વારા જે વિચારોની આપ-લે થતી હોય છે એ કોઈ પણ ભાષાનું મુખ્ય કાર્ય છે। અંગ્રેજી ભાષામાં પણ આ પણ સૌથી મહત્વનું કાર્ય છે। અંગ્રેજી ભાષાની અંદર વાતચીત કરવા માટે વિવિધ પ્રકારના લેંગ્વેજ ફંક્શનો આપેલા છે। એમાં આપણે જે ધોરણ 10 માં યુનિટ 1 માં પ્રથમ જે આવે છે પહેલું ફંક્શન કે જેનું નામ અહીં લખેલું છે સ્પેસિફાઈંગ ટાઈમ એન્ડ લોકેશન। હવે આ જે સ્પેસિફાઈંગ ટાઈમ એન્ડ લોકેશન એ કઈ રીતે આપણે સમજાવી શકીએ, કઈ રીતે આપણે ભણી શકીએ, કઈ રીતે આપણે સમજી શકીએ? તો મિત્રો બહુ સરળ છે। સમજવા માટે પહેલા આપણે કોઈ પણ વસ્તુ સમજવા માટેની ડેફિનેશન એ આપણે જોઈએ। તો હું અહીંયા સરળતાથી સમજાય એ માટેનું વ્યાખ્યા આપું। હવે સ્પેસિફાઈંગ આ શબ્દ તમારા માટે લખો છે, તો સ્પેસિફાઈંગ એટલે ચોક્કસ। ટાઈમ આપણે બધા જાણીએ છીએ, સમય, અને લોકેશન એટલે સ્થળ, સ્થાન। એટલે કોઈ પણ સમય અને સ્થળનું ચોક્કસ સંદર્ભમાં વાત કરવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે। તો એના માટે આપણે સૌપ્રથમ ટાઈમ વિશે જોઈએ। તો એના જે લેંગ્વેજ આઇટમ છે કઈ કઈ છે? લેંગ્વેજ આઇટમ હવે ટાઈમ વિશે આપણે જે વાક્યો બનાવવા છે એના માટે આપણે પ્રેપોઝિશન નો ઉપયોગ કરવો પડશે। તો પ્રેપોઝિશન ઓફ ટાઈમ આ વસ્તુ અગત્યની છે। ટાઈમને સમજવા માટે આપણે પ્રેપોઝિશન આપણે ગુજરાતીમાં નામ યોગી અવયવ થાય। તમે જો આપણે મોબાઈલની અંદર બેલેન્સ પુરાવવું હોય, બરાબર, તો પ્રીપેડ આવે। પ્રી એટલે પહેલા, અહીંયા લખેલું છે પ્રીપોઝિશન, એનો અર્થ છૂટો પાડો છે પ્રી વત્તા પોઝિશન, કે જેનું સ્થાન પહેલા આવે। તો એ સ્થાન, આ સમયની વાત કરીએ કે સમયનું સ્થાન છે એ મહત્વનું છે, એ આપણને ચોક્કસતા બતાવે છે, એટલા માટે એને સ્પેસિફિક ટાઈમ। બધું સેન્ટેન્સ લખો છો એ રીતે આપણે મોબાઈલ ની અંદર બિલ આવે પછી પૈસા ભરીએ તો પોસ્ટ પેડ કહેવાય, પહેલા ભરીએ તો પ્રીપેડ કહેવાય। હવે આપણે કહીએ છીએ પ્રેપોઝિશન ઓફ ટાઈમ, તો એના માટે જુદા જુદા જે શબ્દો આપેલા છે પ્રેપોઝિશનના: in, on, under, behind, beside, towards, in front of. There are many words of prepositions. Some sentences are written here. I use first in. I made you in the evening. On. I made you on Sunday. For. I made you for an hour. From. I made you from 10 to 11.
since I made you I have been here since morning. તો જો મિત્રો મેં 5 વાક્યો લખ્યા છે, જુદા જુદા તમને પ્રેપોઝિશન આપેલા છે. હવે અહીંયા જો તમે અહીંયા પ્રેપોઝિશન તમને દરેક વાક્યની અંદર દેખાશે. જે મેં અંડરલાઈન કરેલી છે બધા શબ્દો શું દેખાડે છે? પ્રેપોઝિશન. એ નામના અર્થમાં વધારો કરે છે. અને અહીંયા આપણે વાત કરી છે સમય વિશે, તો એ સમય દેખાડે છે. હું મળ્યો સાંજે, ઇન ધ ઇવનિંગ, એટલે સાંજ, તો એ ટાઈમ દેખાડે છે. બીજા વાક્યની અંદર આઈ મેડ યુ ઓન સન્ડે, રવિવાર, તો ત્યાં આપણને કયું પ્રેપોઝિશન વાપર્યું છે? ઓન. તો ઓન છે એ કોઈ પણ દિવસ હોય ત્યારે અથવા કોઈ તારીખ લખતા ત્યારે પણ વપરાય છે. ફોર, આ બધા શબ્દો છે ઇન, ઓન, ફોર એટલે કે 1 કલાક. ફ્રોમ, તો કે ભાઈ 10 થી 11, 10 થી 11 ની વચ્ચે મેં ફ્રોમ. એની પછીનું જે છે એટલે સિન્સ, આઈ હેવ બીન હિયર સિન્સ, આરંભકાળ બતાવવા માટે સવારથી હું અહીંયા છું. તો આવી રીતે જુદા જુદા ટાઈમ વિશેના આપણે આ શબ્દો પ્રેપોઝિશન જોયા. જો એ દરેક હવે આ શબ્દો નો હોય તો એનું મૂલ્ય રહેતું નથી. હવે આપણે ઇન કાઢી નાખે તો આઈ મેડ યુ ધ ઇવનિંગ, જો હું મળ્યો, બરાબર. ઓન સન્ડે, કારણ આ બધા શબ્દો છે એ ખૂબ જ અગત્યના હોવાથી આપણે ફરજિયાત આ ટાઈમની અંદર અથવા તો આ સ્પેસિફાઈડ ટાઈમ જે લેંગ્વેજ છે જાણવા માટે વપરાય છે. હવે આપણે બીજી વાત કરીએ તો પહેલી આપણે ટાઈમ વિશે વાત કરી. હવે એની પછીનું જોઈએ લોકેશન. preposition of time, preposition of location, place. આ લોકેશન બતાવવા માટે વપરાય છે. પ્લેસ એટલે સ્થળ, સ્થાન. સોરી, પ્લેસ એટલે સ્થળ, સ્થાન. એ રીતે લોકેશન એટલે સ્થળ અને સ્થાન, બરાબર. હવે એના માટે પણ આ જ પ્રેપોઝિશન છે, પણ જો એ કેસની પાસે પહેલું આપણે લઈએ ઇન, તો I made you in the garden, હું તમને બગીચામાં મળ્યો. જો અહીંયા સ્થળ આવ્યું, ઓલામાં આપણે સમય જે પ્રેપોઝિશન છે અહીંયા બધા બદલાશે. એકના એક પ્રેપોઝિશન પણ ટાઈમમાં પણ વપરાય છે અને સાથે સાથે લોકેશન અથવા તો પ્લેસ બંનેનો અર્થ સમાન છે. બીજું ઓન જો I made you on the river bank. હું તમને નદીના કિનારા ઉપર on, બરાબર. ત્રીજું behind, આશા sat behind લખતા, આશા લખતાની behind એટલે પાછળ લખી, આશા sat behind. Next, beside, નેહા પાર, હર્ષુતા beside, સેજલ. જો આ બધા શબ્દો છે તમને in, on, behind, beside, આ બધા શબ્દો ની અંદર તમને પ્લેસ અથવા તો લોકેશન જોવા. જો એ બધા શબ્દની પાછળ તમને સ્થળ આપેલું છે. behind જોવું તો ક્યાં બેઠી છે દત્તા, એનું સ્થળ દેખાય છે. ભાઈ આશા છે behind દત્તા, દત્તાની પાછળ આશા બેઠી. હું નદી કિનારા ઉપર મળ્યો. હું I met you in the garden,
અને નીચે નેહા પાર્ક નેહાએ પોતાનું સ્કૂટર બિસાઈડ એટલે બાજુમાં સેજરની બાજુમાં. તો આવી રીતે જુદા જુદા તમને જે સેન્ટેન્સ દ્વારા માહિતી આપી કે પ્રેપોઝિશન અથવા તો સ્પેસિફાઈંગ ટાઈમ અને લોકેશન શું છે. હવે એના વિશે હું થોડાક તમને વધારે વાત કરું છું, મોર એક્ઝામ્પલ આપું છું. પરીક્ષામાં કઈ રીતે પૂછે તો પહેલું વાક્ય હું તમને કહું, કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ using the given function. Well, I live. અડધું વાક્ય આપણે Mr. Doshi is coming. Dash. Tribute. They will come. Dash. Chotu. Our school will start. અને પાંચમું season 6 dash. I live in Surat. એવું નથી હું સુરત લખું એટલે તમે પણ સુરત લખી. I live in budhel, I live in તગરી. બહુ સિમ્પલ છે. હું રહું છું તમને પૂછું છું. અને જે શબ્દનો આપણને સ્પેલિંગ આવડતો હોય એ શબ્દ આપણે ખાલી જગ્યા પણ આપણે મહત્વનું શું શીખવાનું છે, આ જોવાનું છે. શું આ રાઉન્ડ એટલા માટે શીખે કે આ શું દેખાડે છે ઇન, કે જે તમને પ્લેસ અથવા તો લોકેશન કે જે આપણે સમજ મેળવી એનાથી ખાલી સુરત પૂછો તો નહીં ચાલે, પણ જે શબ્દ પ્રેપોઝિશન આપણે શીખ્યા એ પ્રેપોઝિશન નો ઉપયોગ કરીને આપણે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ કરવાના છે. મિસ્ટર જોશી ઇઝ કમિંગ ફ્રોમ Kota. They will come at 11 a.m. વધુ ઘણી વખત એવા શબ્દ આવે am, pm, તો એ તમે એન્ટી મેરિડિયમ એટલે કે 12 પહેલાનો સમય અને pm એટલે પોસ્ટ મેરિડિયમ એટલે કે 12 પછીનો સમય, તો એના માટે આપણે am લખવામાં આવે છે. તો our school will start in June. અને છેલ્લે season 6 near Priya. જે પણ મૂકવું હોય તો તમારે ટૂંકમાં આ દરેક ખાલી જગ્યા છે એની અંદર તમારે પ્રેપોઝિશન નો ઉપયોગ પછી અહીંયા સ્થળ ને પણ કે સમય દેખાડે. જો પહેલાની અંદર સ્થળ આવ્યું, બીજાની અંદર મોટા એ પણ સ્થળ દેખાડે, ત્રીજાની અંદર એક્સ શું બતાવે છે એ પણ સમય દેખાડે, ચોથામાં પણ સમયનો ઉપયોગ કર્યો છે ઇન એટલે જૂનમાં, અને પાંચમામાં સ્થળ કે ભાઈ સેજલબેન ક્યાં બેઠી છે, પ્રિયાની પાસે. તો આવી રીતે સાદા વાક્યો બહુ સિમ્પલ એના ઉપયોગ તમને પૂછાશે. છેલ્લે વાત કરી દો, કમ્પ્લીટ ધ ડાયલોગ કઈ રીતે પૂછાય છે. કમ્પ્લીટ ધ ડાયલોગ using the given function. Vijay says, where do you work? Ravi says, dash. હવે આ તમને ડાયલોગ આવ્યો છે એ વિદ્યાર્થી વચ્ચેનો પૂછે છે એકબીજાને સામસામા પ્રશ્ન પૂછે. હવે નીચે તમને ઓપ્શન આપેલા છે. A, I work there. B, I work
Where I live. Street. I didn't work. તો અહીંયા તમને 3 ઓપ્શન આપેલા છે અને ચોથું એક આપેલું છે ડી. I work in school. 4 ઓપ્શન આપેલા છે. જો બધા ઓપ્શન ની અંદર આપણે જે પસંદ કરવાનું છે એમાં જે આપણે ગ્રામર ની અથવા તો ફંક્શન ની સમજ રહી એમાંથી તમારે જોવાનું છે કે ભાઈ આમાં આપણે કયું ફંક્શન જે પ્રેપોઝિશન ઉપયોગ કરવો. આપણે આ 3 જે શબ્દ ઓપ્શન આપેલા છે એમાં ક્યાંય તમને દેખાતું નથી પણ છેલ્લા ઓપ્શન બી ની અંદર આ જો ઇન આવેલું ઇન સ્કૂલ એટલે કે હું શાળામાં એટલે કે સ્થળ બતાવે છે. તો મિત્રો આપણે આજે સ્પેસિફિક ટાઈમ અને લોકેશન ની જે માહિતી મેળવી અથવા તો જે કાંઈ અભ્યાસ કર્યો એ હવે પછી તમે તમારી પાસે જે કાંઈ મટીરિયલ છે અથવા તો જે બુકમાં છે એ વધારે પડતી તમે શીખીને ભણીને તમે થોડા સમૃદ્ધ બનજો એવી આશા સાથે. આભાર.